નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ 23/3/2024 ને શનિવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ। એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલા તમારા સુધી પહોંચતા રહે। તો ખેડૂત મિત્રો, સૌથી પહેલા જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ। તો જામનગરમાં આજે અજમો 2350 થી 4300 રૂપિયા, ધાણા 1000 થી 1550 રૂપિયા, ધાણી 1400 થી 2350 રૂપિયા, મરચા સૂકા 600 થી 3242 રૂપિયા, મકાઈ 300 થી 340 રૂપિયા, એરંડા 1100 થી 1142 રૂપિયા, રાયડો 900 થી 971 રૂપિયા, રાઈ 1200 થી 1340 રૂપિયા, લસણ 905 થી 2030 રૂપિયા, જીરું 3000 થી 4860 રૂપિયા, તુવેર 1500 થી 2010 રૂપિયા, વાલ 1000 થી 1500 રૂપિયા, મેથી 1000 થી 1180 રૂપિયા, મગફળી ઝીણી 950 થી 1230 રૂપિયા, મગફળી જાડી 900 થી 1255 રૂપિયા। તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ। તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ। તો ગોંડલમાં આજે મકાઈ 421 થી 421 રૂપિયા, મગ 1001 થી 2151 રૂપિયા, ચણા 1001 થી 1126 રૂપિયા, વાલ 481 થી 1676 રૂપિયા, વાલ પાપડી 1301 થી 1776 રૂપિયા, મગફળી જાડી 721 થી 1336 રૂપિયા, ચણા સફેદ 1151 થી 2241 રૂપિયા, ડુંગળી સફેદ 194 થી 226 રૂપિયા, બાજરો 291 થી 461 રૂપિયા, જુવાર 431 થી 921 રૂપિયા, રાયડો 871 થી 971 રૂપિયા, રાઈ 1151 થી 1221 રૂપિયા, મેથી 626 થી 1291 રૂપિયા, સુવાદાણા 1276 થી 1276 રૂપિયા, સૂરજમુખી 741 થી 741 રૂપિયા, ડુંગળી લાલ 71 થી 326 રૂપિયા, અડદ 901 થી 1651 રૂપિયા, મઠ 821 થી 901 રૂપિયા, તુવેર 1281 થી 2051 રૂપિયા, રાજગરો 1251 થી 1251 રૂપિયા, એરંડા 551 થી 1191 રૂપિયા, જીરું 3651 થી 4901 રૂપિયા, વરિયાળી 1751 થી 1801 રૂપિયા, મરચા સૂકા પટ્ટો 701 થી 4401 રૂપિયા, લસણ સૂકું 831 થી 2191 રૂપિયા, કપાસ બીટી 1101 થી 1571 રૂપિયા, ઘઉં લોકવન 450 થી 561 રૂપિયા, ઘઉં ટુકડા 460 થી 721 રૂપિયા, મગફળી ઝીણી 811 થી 1266 રૂપિયા, સિંગ ફાડિયા 901 થી 1651 રૂપિયા। તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ। તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર।